જય કિસાન મિત્રો, જાઉં છું વાડીએ જ્યાં અમારે સિંગ કાઢવાનો પંખો છે અને દાડિયા માટે સોડા લઈને જવાનું છે. તો હું જમવા જઈને સોડા લેતો જાઉં ને પછી તમને વાડી બતાવું કે જ્યાં અમારે સિંગ કાઢવાના દાડિયા છે આજે. તો ચાલો આપણે મળીએ વાડીએ જઈ. ચા પાણી નાસ્તો કરી લીધો હે. મારા ધર્મ પત્નીજી જો ભેગું કરવા મળ્યા છે. ભૂખ લાગી કે હા નાસ્તો કર્યો હા. તો બધા મજૂરો પાછા મળ્યા છે પાથરા લેવા. 5-6 વાગી જવાના છે આજ આમાં. ટિફિન લઈને આવવાના હે તો તને લેવા જવાના છે ને? હું ના લેવા જાવ ભાઈ, સંધુભાઈ જાહે, હું તો અહીંયા કામ કરી ઘડીક થયા થાય ખબર છું. મને ટિફિન લઈને એવું ન ગોઠે. હા સાના યાર બંધાણી. હેલો મિત્રો, વેલકમ ટુ માય કેમ બેહી જા જોગી તમે? થાકી થાકી શું જાવ જવાન છે છોકરાઓને. બધા ચા પીવા મળ્યા છોકરાઓ. મિત્રો પૂરા ખાને બેઠે છે થોડા થોડા પૂરા ખાવા પડતા હે. ધવલભાઈ ચા પીતા હે. બધા આ તમને બધાને જોવા ભાઈ એમને કોઈ ને ના રે ના મેં જો આ જાગદાર ના બધા આવ્યા ભાઈ જો આવે મારા ભાઈ ને મારા મામા ને બધાય ને મારા વાલા બાળી નાખ જલ્દી આની ખાલું મને આમ જો કોઈ પીવાન છે ઈ તો સા પાઈ છે બધા બાકી હોય ને દઈ દો. ઓલા બિસ્કિટ ના પેકેટ છે એ ઓલા કુતરા મને નામે નથી આવડતું. નાસ્તા જેના હોય લઈ આવો. હા નાસ્તો કરવો ઈ કેવું કરું ધીમે ધીમે પીવે છે થાકેલો. આના માથા મને બોલો રૂમાલ લઈ નીકળી ઉમલાને કીધું પણ ઈ ડાગણા કે મારા ઓલો લોન નો હપ્તો ભરવા જવાનું છે તળાજા. કરો ફોન નાસ્તો કરવા મિત્રો. હજી સા નથી ફૂટી મિત્રો જો બેડો પાણી ડોલ તો હતી હમણાં. ફોન આવી ગયા કટર વાળા તમે પડ્યો છે ને હાજે આ પડે ને તમે કે કાલે આવી યાદ નહીં આવું તાર ઘરની વાડીમાં મારા ઘઉં વાવવાના હતા હાનના. देखो इसका थोबड़ा तो देखो किसी अच्छे घराने के नहीं लगता है। इसकी दान हमने बताई कम से कम 5 लाख तो मिलेगा ना। किससे? इसके बाप से। ની સગડી ગયેલો જો નીલો કામ સોર છે આ બધા કામ સોર હેડા નીકળી જાય કરે ચાલુ કરવું જોગી. બસ હવે 10 મિનિટ ની વાર છે. 10 મિનિટ બસ માવા બાવા સોળાઈ જાય. અમારા અરુણભાઈ આગળ ચાલુ કરે ટ્રેક્ટર બરાબર એટલે આગળ સીધા ગાડી વેવવાની છે. 2 ગાડી મોકલાવું મારા વાલા ના 2 ગુણ મોકલે 2 ગુણ મોકલાવું મારા વાલા ઠીક છે.
આ ટકો લાલ થઈ ગયો છે. આ લાલ થઈ ગયો છે. તો તમને બતાવું